મિત્રો, સ્વાગત છે તમારું મારા ચેનલ પર, જેનું નામ છે લેવલઅપ EDU PTE. અને આજે અમે સમજવાના છે લિસનિંગ મોડ્યુલનું ફિલ ઇન ધ બ્લેન્ક્સ. સો લિસનિંગ મોડ્યુલમાં બી ફિલ ઇન ધ બ્લેન્ક્સ આવે છે, જેમ રીડિંગમાં ફિલ ઇન ધ બ્લેન્ક્સ આવે છે, એમાં લિસનિંગમાં બી ફિલ ઇન ધ બ્લેન્ક્સ આવે છે. પણ લિસનિંગનો ફિલ ઇન ધ બ્લેન્ક્સ બહુ જ ઇઝી છે. એ તમને હું કમ્પ્યુટરમાં સમજાવીશ કે કેવી રીતે લિસનિંગના ફિલ ઇન ધ બ્લેન્ક્સ થાય છે. ફ્રેન્ડ્સ, ચાલો આપણે કમ્પ્યુટર પર જઈએ અને સમજીએ કે કેટલા ટાઈમનું લિસનિંગ ફિલ ઇન ધ બ્લેન્ક્સ છે, કેટલા માર્ક્સનું છે, કેટલા બધા બ્લેન્ક્સ આવશે. સો એ બધું આપણે ડિટેલમાં સમજીશું, કરીશું તમારા જોડે કરીશું અને સમજીશું કે શું છે લિસનિંગ ફિલ ઇન ધ બ્લેન્ક્સ. ચાલો પીસીમાં ફટાફટ અને સ્ક્રીન પર જઈને સમજીએ આપણે કે ફિલ ઇન ધ બ્લેન્ક્સ શું છે. સો આવી જઈએ લિસનિંગ ફિલ ઇન ધ બ્લેન્ક્સ પર. લિસનિંગ ફિલ ઇન ધ બ્લેન્ક્સ, મિત્રો, તમને આવું કશું દેખાશે. Thanks for making the time. અત્યારે આપણે મ્યુટ કરી નાખીએ. આ ટોપમાં ફિલ ઇન ધ બ્લેન્ક્સ લખેલું દેખાશે. લિસનિંગમાં ઇન્સ્ટ્રક્શન આપેલું રહેશે, યુ વિલ હિયર અ રેકોર્ડિંગ, ટાઈપ ધ મિસિંગ વર્ડ્સ ઇન ઈચ બ્લેન્ક. સો જે બી થોડા સેકન્ડ મળશે, તમારા 6-7 સેકન્ડ, અને એના પછી એક ઓડિયો પ્લે કરવાનું ચાલુ થઈ જશે. ફ્રેન્ડ્સ, આ ઓડિયો જેમ પ્લે થશે તેમ તેમ તમારે અહીંયા ટ્રાન્સક્રિપ્ટ આપેલું છે નીચે, આ રહ્યું ટ્રાન્સક્રિપ્ટ. એ ટ્રાન્સક્રિપ્ટમાં તમારે વર્ડ્સ ફિલ ઇન કરવાના છે. ઓડિયો એક્ઝેક્ટલી સેમ છે જે ટ્રાન્સક્રિપ્ટમાં લખેલું છે, બટ જે મિસિંગ વર્ડ્સ છે ને એ તમારે ફિલ કરવાના છે. ઓડિયોમાંથી સાંભળીને ફાઇન્ડ કરીને પછી લખવાનું છે. દેર આર 2 ways ટુ ડુ ધીસ. વન ઇઝ કે તમે તમારા નોટપેડમાં લખી લો અને પછી ટાઈપ કરો. એન્ડ સેકન્ડ ઇઝ, ઇફ યુ હેવ અ ગુડ સ્પીડ, યુ કેન સ્ટાર્ટ ટાઈપિંગ હિયર ડિરેક્ટલી. યસ, that is also another way to do. Listening fill in the blanks, મિત્રો, બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. એક બ્લેન્કનું 1 માર્ક છે. ઓલમોસ્ટ 12 થી 15 બ્લેન્ક્સની આસપાસ હોય છે અને બહુ જ ઇઝી ક્વેશ્ચન છે. સો 12 થી 15 માર્ક તમારા આમાં લિસનિંગમાં બી માર્ક્સ જાય છે અને રાઇટિંગમાં બી માર્ક્સ જાય છે. અને દેટ્સ વાય ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. આઈ વુડ સજેસ્ટ, આ જ્યારે તમે કરો, પ્રેક્ટિસ કરો, તો તમારા સ્પેલિંગ પર ધ્યાન રાખો, સ્પેલિંગ મિસ્ટેક ના થાય. બ્લેન્ક સેન્ટેન્સના સ્ટાર્ટિંગમાં હોય તો પહેલું એલ્ફાબેટ કેપિટલ હોવું જોઈએ. ફૂલ સ્ટોપના પછી હોય તો પહેલું એલ્ફાબેટ કેપિટલ હોવું જોઈએ. એ ધ્યાન રાખવાનું છે. બીજી વસ્તુ, તમારે વર્બ કયા ફોર્મનો છે. વર્બમાં એસ લાગેલું છે, વર્બમાં ઈડી લાગેલું છે, નાઉન છે તો એસ વાળું છે, વિધાઉટ એસ છે, એ તમારે બહુ સારી રીતે સાંભળવાનું છે. સો એ બધી વસ્તુ ધ્યાન રાખો, અને જો સ્પેલિંગ મિસ્ટેક નહીં કરો તો તમને આ પૂરા માર્ક્સ મળશે, બેઠા માર્ક્સ. બહુ જ ઇઝી છે. તમે એક્સ્ટ્રા વર્ડ ના લખતા આમાં. ઇટ ઇઝ નોટ એડવાઇઝ ટુ રાઇટ અનધર વર્ડ, એક્સ્ટ્રા વર્ડ, એ તો તમારો પાક્કું માર્ક કપાઈ જશે. એક જ વર્ડ લખવાનું છે અને જે કરેક્ટ છે એ લખવાનું છે. ધ્યાન રાખો કે ફોર એક્ઝામ્પલ વિટનેસ છે તો વિટનેસ્ડ બોલ્યા હતા કે વિટનેસ બોલ્યા હતા, રાઈટ? પ્લે છે તો પ્લેડ હતું કે પ્લે હતું, એ તમારે ધ્યાન રાખવાનું છે. થોડું ગ્રામર સમજવાની કોશિશ કરજો. ગ્રામર જો તમને ખબર હશે તો તમને ખબર પડશે કે વર્બ કયો આવશે. ફર્સ્ટ વર્બ આવશે, સેકન્ડ વર્બ આવશે, થર્ડ વર્બ આવશે. વર્બના જોડે એસ આવશે કે ઈએસ આવશે કે નહીં આવે. સો ઇફ યુ નો ગ્રામર રૂલ્સ, કે સબ્જેક્ટમાં થર્ડ પર્સન સિંગ્યુલર છે તો વર્બમાં એસ આવશે. હેઝ હેવ હેડ આવ્યું છે તો વર્બ થર્ડ વર્બ આવશે, આઈએનજી વાળો વર્બ આવશે. એ બધું થોડું આપણને સમજવાની જરૂર છે. હું તમને સ્પેશિયલ એક ગ્રામરનો એક વિડીયો બનાવીશ જેમાં બધું સમજાવીશ. અત્યારે આપણે ખાલી લિસનિંગ ફિલ ઇન ધ બ્લેન્ક્સ સમજી રહ્યા છે, જેમાં એક ટ્રાન્સક્રિપ્ટ છે અને તમારે ફિલ ઇન ધ બ્લેન્ક્સ ભરવાના છે. ચલો તમને એક વસ્તુ કરીને બતાવીએ. આખું એક બ્લેન્ક હું તમને કરીને બતાવું છું કે રીતે કરવાનું છે. લેટ્સ સ્ટાર્ટ. સો બિગિનિંગ ઇન 6 seconds. As I was saying, Professor Mitchell. Oh, please call me Lisa. Yes, well, Lisa. Well, I'm still trying to get my head around the choice of electives for the optional part of the 3rd year program. I was thinking of taking personal taxation law and company tax, together with the extra 5 credit point course on goods and services and VAT type taxes, but I'm a bit concerned that I'm going to pigeonhole myself too early in the course. Yeah, As you know, there are going to be interviews for summer clerkships coming up, and I really don't want to come across as too focused on certain areas that a lot of firms don't even do, you know? Have a practice in.
Well, don't forget, only about 25% of the course at this stage is આ રીતે આ અંગે elective તમે based, ફોલો કરો. and you'll still have that core of subjects: crim, legal institutions, evidence, property Evidence. law, general commercial and Fed con law, all of which would be of interest to a lot of firms. So if I were you, which I'm not, I'd really just go with what my interests are and enjoy the chance to undertake some work in an area that I'm motivated to pursue, don't you think? There's an awful lot of time in this profession where you'll be undertaking long, stressful hours on projects that don't really interest you as much. સો મિત્રો, this is how it is done. તમારે સાંભળવાનું છે અને બે બ્લેન્ક્સની સામે વચ્ચે ઇનફ જગ્યા છે કે તમે આરામથી ટાઈપ કરી શકશો, રાઈટ? એ ધ્યાન રાખજો કે એઝ યુ નો દેર આર ગોઈંગ ટુ બી ઇન્ટરવ્યુઝ હતું કે ઇન્ટરવ્યુ હતું. ઓકે, કન્સર્ન છે કે કન્સર્ન્ડ છે, ફાઇન, મોટિવેટેડ છે કે મોટિવેટ છે. સો ઓલ ધીસ સ્મોલ થિંગ્સ દેટ યુ હેવ ટુ ટેક કેર ઓફ. બીજી વસ્તુ એ છે કે ફૂલ સ્ટોપ ના પછીનો વર્ડ હોય તો કેપિટલ આવશે. અહીંયા બધા વચ્ચેના વર્ડ છે એટલે મેં કોઈ બી કેપિટલ લખ્યું નથી. બસ આ જ નાની વસ્તુ ધ્યાન રાખવાની છે. બહુ જ ઇઝી છે. બહુ જ સારી રીતે ફિલ ઇન ધ બ્લેન્ક્સ લિસનિંગ પ્રેક્ટિસ કરજો તમારા પ્રેક્ટિસ સમયે. અને આ જો તમારું સારું હશે તો તમારા લિસનિંગના માર્ક્સ બહુ જ સારી રીતે જમ્પ કરશે મિત્રો. ફ્રેન્ડ્સ, સો તમે જોયું કે બહુ જ ઇઝી છે ફિલ ઇન ધ બ્લેન્ક્સ. આઈ ટેલ યુ, આનું વેટેજ એટલું સારું છે અને બહુ જ ઇઝી વસ્તુ છે ઓડિયો સાંભળીને ખાલી એમાં લખવાનું. તો ટ્રાય ટુ પ્રેક્ટિસ એઝ મચ એઝ યુ કેન ફોર લિસનિંગ ફિલ ઇન ધ બ્લેન્ક્સ because it has very good weightage and it is easy to do. It doesn't require grammar, it doesn't require vocabulary much, just spelling and your listening abilities. So keep watching our videos, and for such kind of updates keep looking for new videos on our channel. Also enroll for online and offline courses which do we provide at PTE in PTE, right? અમે ઓનલાઈન છે, 1 મંથનો કોર્સ છે, 2 મહિનાનો કોર્સ છે. એમાં તમને બેચ સાઇઝ છે અને એવી રીતે જ ભણાવીએ છીએ જેવી તમે ઓફલાઈનમાં ભણાવીએ છીએ. તમને તમારું પોતાનું પોર્ટલ મળશે, યુઝર નેમ પાસવર્ડ મળશે મિત્રો. તમે એપમાં બી પ્રેક્ટિસ કરી શકશો એવું અમે પોર્ટલ બનાવ્યું છે. સો ફટાફટ રાહ ના જુઓ. Do enroll with us, get your desired score and fly to your dream country. Thank you for listening to us. જો તમને ચેનલ સારું લાગ્યું હોય then do comment કે તમને કેવું લાગી રહ્યું છે. તમને કોઈ ક્વેરી હોય then do comment on the video or on our Instagram handle and we will try to answer your queries about PTE. Thank you so much.